હલો ફ્રેન્ડ, આજે આપણે જીપીએસસીનું બુકલેટ વિશે તમને માહિતી જણાવી દઉં. તો કે જે વિદ્યાર્થી મિત્રોની કોમેન્ટ હતી કે સર યુઓપનિષદની દરેક બુક વિશે માહિતી જણાવો, કારણ કે વારંવાર કોમેન્ટ આવે છે કે સર યુઓપનિષદની કઈ કઈ બુક અમે લેવી, તો જીપીએસસી ક્લાસ 1-2 ડીવાયસો એસટીઆઈ પીએ બધી પરીક્ષાઓ કવર થઈ જાય. અહીંયા તમે પ્રી માટે કહો છો, પણ આમાંથી ઘણી બુકો મેન્સમાં પણ લાગુ પડશે, પણ અહીંયા પ્રી બાબતે તમને આજે જણાવું છું. અહીંયા જીપીએસસી ક્લાસ 1-2નો જે સિલેબસ છે તેમાં બે પેપર આવે છે અને 4-4 વિષય હોય છે બંને પેપરમાં. અહીંયા ઇતિહાસ માટે તમે જોઈ શકો છો મેં કઈ રીતના ટોપિક દરેક બુકમાંથી રીડ કરતો હોઉં છું, તે મુજબ મેં અહીંયા લખેલું છે, તો તમે તે મુજબ લખી શકો છો. અહીંયા આપણે ઇતિહાસમાં તમને પહેલાં જણાવું તો કે ગુજરાતનો ઇતિહાસ માટે એક તાજેતરમાં બુક બહાર પાડવામાં આવેલી છે યુઓપનિષદની, તો તેમાં ઉપર તમને દેખાઈ રહ્યું છે આ બુક જે છે તમે લઈ શકો છો. હાલમાં મારી પાસે અવેલેબલ નથી એટલે તમને નથી બતાવતો, બાકી તમને એનો પણ આપણે રિવ્યૂ ટૂંક સમયમાં આપણી ચેનલમાં અવેલેબલ થઈ જશે. એક ગુજરાતના ઇતિહાસ માટે તમે એક બુક લઈ શકો છો, અને બીજું ભારતના ઇતિહાસ માટે તમારે શું કરવું, તો કે ભારતના ઇતિહાસ માટે હાલમાં જે આ બુક છે આધુનિક ભારતનો ઇતિહાસ જે છે આ બુક તમે લઈ શકો છો. આનું નવું અપડેટ હજી નથી આવેલું એટલે આ બુક તમે લઈ શકો છો, જે જીપીએસસી ક્લાસ 1-2ની તૈયારી કરે છે તેના માટે. ઇતિહાસ માટે આ બે બુક ઇનફ છે, કારણ કે અહીંયા બધી આમાં કવર થઈ જશે, ગુજરાતનો ઇતિહાસ અને ભારતનો ઇતિહાસ પણ આમાં કવર થઈ જશે. પછી પણ જો પણ તમારે વધારાની કોઈ પણ બુક કરવી હોય તો આપણી ચેનલમાં જીપીએસસી ક્લાસ 1-2નું બુક લિસ્ટ પહેલાં બનાવેલું છે, તો તે પણ તમે જોઈ શકો છો. આજે અહીંયા આપણે ખાલી યુઓપનિષદ બુકની જ વાત તમને કરું છું. પછી સાંસ્કૃતિક વારસો, તો કે એના માટે પણ ગુજરાતનો સાંસ્કૃતિક વારસો કરીને એક બુક બહાર પડેલી છે, તો તેનો પણ રિવ્યૂ આપણે આવી જશે. ઉપર તમે ફોટો જોઈ શકો છો, આ બુક છે એ ગુજરાતના સાંસ્કૃતિક વારસા માટે છે. હવે ભારતનો સાંસ્કૃતિક વારસો, તો કે ભારતનો સાંસ્કૃતિક વારસા માટે એક આ બુક છે, અને આ બુક સારામાં સારી બુક છે, પ્રિય અને મેશ બંનેમાં તમારે કામ આવશે, એટલે આ બુક ખાસ એક તમારે લઈ લેવી. આવી રીતના સાંસ્કૃતિક વારસા માટે એક આ બે બુક આવે છે. પછી ભારતનું બંધારણ જે છે એના માટે તાજેતરમાં બુક આવેલી છે આ બુક છે, આ બુક તમે લઈ શકો છો. જો તમારી પાસે જૂની બુક હોય ભારતના બંધારણની યુઓપનિષદની તો તે પણ એનફ છે, પણ અહીંયા જે વિદ્યાર્થી મિત્રો નવી તૈયારી કરવા માગે છે તે બધા માટે અહીંયા આપણે બુક લિસ્ટ લાવેલા છું, જેથી કરીને તમને નવી બુક વિશેનો ખ્યાલ આવે. આ ભારતના બંધારણની બુક છે જે યુઓપનિષદની બુક છે, એક જ બુક એનફ છે, બાકી તમારે કરંટ અફેરને ટોપિકને બધું સાથે સાથે કરી લેવાનું. પછી ગણિત માટે તમે ઉપર જોઈ શકો છો, ગણિત માટે પણ બે સારા સારી બુક આવે છે, તે પણ અહીંયા તો ઉપર તમને ફોટો દેખાઈ રહ્યો છે. એ બંને બુક છે એ યુઓપનિષદ દ્વારા જ બહાર પાડવામાં આવેલી છે, ગણિત અને રીઝનિંગ માટેની, તે બંને બુક તમે લઈ શકો છો. આ પહેલા પેપરની વાત હતી. હવે બીજા પેપરનું જે છે એમાં તમને જણાવી દઉં, એમાં એક ઇકોનોમીનો ટોપિક છે પહેલો, તો કે એના માટે આ બુક જે છે અમારી પાસે જૂની બુક છે ભારતીય અર્થતંત્ર, પણ આની નવી બુક અપડેટ આવવાની છે. જો એ બુક આવશે તો તેના પર રિવ્યૂ તમને જણાવી દઈશ, અને એનો ફોટો ઉપર તમને હજી નવી નવો નથી આવેલો, પણ એ પણ જલ્દીથી ટૂંકમાં બુક આવશે તો તેનો પણ રિવ્યૂ જણાવી દઈશ, જેથી તમને ખ્યાલ આવે. પણ આવી રીતના એક આ બુક આવે છે ભારતીય અર્થતંત્રની, આ એક બુક કરશે તો પણ ઇનફ છે પ્રી અને મેન્સ બંને માટે. અને સાથે સાથે તમારે અર્થતંત્રમાં બજેટ કરી લેવાનું, જે વર્ષે પરીક્ષા હોય એ વર્ષનું બજેટ તમારે ખાસે કરી લેવાનું. હવે ભૂગોળમાં, તો કે ભૂગોળમાં ગુજરાતનું ભૂગોળની એક બુક આવે છે, ઉપર તમે જોઈ શકો છો યુઓપનિષદની, તે બુક એક તમારે કરી લેવાની. અને સાથે સાથે ત્રણ ભૂગોળ આવે છે, એક આવે છે ભૌતિક ભૂગોળ આવે છે, અને ભારતનો ભૂગોળ અને ગુજરાતનો ભૂગોળ. તો અહીંયા ભારતના ભૂગોળ માટે આ એક બુક છે, આ બુક પણ સારામાં સારી બુક છે, આ બુક તમે લઈ શકો છો. એક આ બુક આવે છે ભારતના ભૂગોળ માટે. હવે ભૌતિક ભૂગોળ અને વિશ્વ ભૂગોળ તેના માટે પણ યુઓપનિષદની એક આ બુક આવે છે, આ તમે લઈ શકો છો. આ ભૌતિક ભૂગોળ અને વિશ્વ ભૂગોળ બંને માટે છે, વિશ્વ ભૂગોળ એટલું બધું મહત્ત્વ નથી, પણ ભૌતિક ભૂગોળ ખાસ એક તમારે આ બુકમાંથી કરી લેવું. આવી રીતના ભૂગોળ વિશે એટલું, અને ગુજરાતનો ભૂગોળ તમને એ બુકમાંથી તમને મળી જશે, એટલે તમારું સંપૂર્ણ ભારત ગુજરાત અને ભૌતિક ભૂગોળ એ બધું કવર થઈ જશે. હવે વિજ્ઞાન અને ટેકનોલોજી માટે, તો કે વિજ્ઞાન અને ટેકનોલોજી માટે તાજેતરમાં જ આ બુક બહાર પાડવામાં આવેલી છે, યુઓપનિષદની બુક છે, આ બુક તમે લઈ શકો, સારામાં સારી બુક છે. આનું રિવ્યૂ પણ આપણે આપણી ચેનલમાં દરેક બુકના રિવ્યૂ આવતા હોય છે, તો તે તમે બુક લિસ્ટમાં જઈને જોઈ શકો છો, જીપીએસસી બુક લિસ્ટમાં જઈને. પછી પર્યાવરણ માટે, તો કે પર્યાવરણ માટે હાલમાં કોઈ બુક યુઓપનિષદ દ્વારા બહાર પાડવામાં નથી આવેલી, જો ટૂંક સમય બહાર પડશે એવું કહેવામાં આવેલું છે, પણ હજી સુધી નથી આવેલી. જો મારી પાસે આવશે તો તેનો પણ રિવ્યૂ તમને જણાવી દઈશ. બાકી તમે પર્યાવરણ માટે બીજા પ્રકાશની બુક લઈ શકો છો, તેનો પણ આપણે અલગથી વિડીયો બનાવેલો છે ઘણા બધા, તે તમે જોઈ શકો છો. અને સાથે સાથે કરંટ અફેર, તો કરંટ અફેર માટે પણ ઉપર તમને ફોટો દેખાઈ રહ્યો છે યુઓપનિષદની, આ બુક તમે લઈ શકો છો, જેથી કરીને તમારું કમ્પ્લીટ યુઓપનિષદની બુક જે છે, અને આ મેગેઝિન આવે છે દર મહિને 110 રૂપિયાની અથવા 100 રૂપિયાની આવે છે, તે તમે દર મહિને કોઈ પણ બુક સ્ટોરમાંથી લઈ શકો છો. આવી રીતના એક આ જીપીએસસી ક્લાસ 1-2 માટે પ્રી માટેનું બુક લિસ્ટ હતું. ફક્ત યુઓપનિષદની બધી બુક મેં અહીંયા બતાવવાનો તમને ટ્રાય કરેલો છે, અને જે બુક અવેલેબલ નથી એ બુક ટૂંક સમયમાં આવશે તો તેના પર રિવ્યૂ તમને જણાવી દઈશ.
અને તમને વિડીયો કેવો લાગ્યો એ કહેજો નીચે કોમેન્ટમાં, અને બીજી કઈ માહિતી તમારે જોતી હોય તો એ પણ નીચે કોમેન્ટમાં જણાવજો. હવે ઘણા વિદ્યાર્થી મિત્રોને થતું હોય છે કે સર આ બધી બુક લેવી હોય તો કેટલામાં પડશે, કેટલા ડિસ્કાઉન્ટમાં પડશે, તો નીચે એક કોન્ટેક્ટ નંબર આપેલો છે અને ઉપર તમને સ્ક્રીન ઉપર એ દેખાઈ રહ્યો છે. આ જે કોન્ટેક્ટ નંબરમાં તમે ફોન કરશો તો તમને કઈ બુક કેટલા ડિસ્કાઉન્ટમાં મળશે એ પણ જણાવી દેશે. અને જો આખે આખો સેટ તમારે લેવો હોય આ બધી બુકનો, જે બુક અવેલેબલ છે એ બધી અપડેટ બુકનો અને જૂની બુકનો પણ, તો તમને તે પણ તમે બધી સાથે બુક લેશો તો તમારે વધારે ડિસ્કાઉન્ટમાં તમને થઈ જશે. અને એ પણ તમને બધી માહિતી વિડીયોમાં ફોન કરશો એટલે તમને મળી જશે, બધી માહિતી તમને જણાવી દેશે એ ભાઈ, એટલે જેથી કરીને તમારે સારામાં સારું ડિસ્કાઉન્ટ મળી રહે. અને આ બધી બુક સારામાં સારી જ છે. આ બુકમાં તમે જીપીએસસી ક્લાસનું પ્રી અને મેન્સનું પણ ઘણી બુકો કવર થાય છે, જેમ કે બંધારણ છે તો એ મેન્સ માટે પણ કામ આવે છે, ઇકોનોમી છે એ પણ મેન્સ માટે કામ આવે છે, આધુનિક ભારત ઇતિહાસની બુક છે એ પણ મેન્સ માટે કામ આવશે. એટલે તમારા પ્રિય અને મેન્સ બંનેના સબ્જેક્ટ માટે સારામાં સારી ઓછી બુકમાં તમારે સારી મહેનત થઈ શકે. આવી રીતના એક આ વિડીયો હતો. વિડીયો ગમે તો લાઈક કરી આપજો, તમે ચેનલમાં નો તો સબસ્ક્રાઈબ ખાસ કરી આપવા વિનંતી, જેથી કરીને તમને નવી અપડેટ મળતી રહે. અને બીજી ભરતી વિશેની માહિતી અને બીજી બુક લિસ્ટ વિશે માહિતી પણ આપણે મૂકેલી છે. જો તમે ક્લાસ 3ની તૈયારી કરો છો તો તે મુજબ મૂકેલું છે, જીપીએસસી ક્લાસ 2ની તૈયારી કરો છો તો તે મુજબ બુક લિસ્ટ મૂકેલું છે. અને આવી રીતના એક આ વિડીયો હતો. અને બીજી કાંઈ પણ તમારે માહિતી જોતી હોય તો નીચે કોમેન્ટમાં જણાવજો, તો આવતો વિડીયો છે એના ઉપર બનાવીશ, જેથી કરીને જે વિદ્યાર્થી મિત્રોને કન્ફ્યુઝન હોય છે તો વહેલી તકે તમે એ કન્ફ્યુઝન દૂર થઈ જાય અને તમારે પરીક્ષા તમે વહેલી તકે પાસ કરી શકો. ટૂંક સમયમાં જીપીએસસી ક્લાસ 1-2ની પરીક્ષા આવવાની છે અને ડીવાયએસઓની પણ આવવાની છે, એટલે આ મુજબ આપણે આ બુક લાવેલા છીએ. અને બસ એટલી માહિતી હતી. બીજી કોઈ માહિતી તમારે જોતી હોય તો નીચે કોમેન્ટમાં કહેજો, જેથી કરીને તેની પણ મને ખ્યાલ આવે. થેન્ક યુ.